HDFC bank ની meeting નો હમણાં એક વિડિયો વાયરલ થયો. Today I will issue HR memo to you and Titi. ઇન્દ્રદેવ આશીર્વાદ કરે છે, એકાઉન્ટ ખુલે ગેછે તમાર બ્રાન્ચે. તુમી કી કરેછો? કોલકાતાના HDFC ના ક્લસ્ટર હેડ પોતાના જુનિયર્સ ને એટલે ખખડાવતા હતા કારણ કે ઇનફ ઇન્સ્યોરન્સ પોલિસી નતા વેચી રહ્યા, એટલે જુનિયર્સ પર પ્રેશર કરતા હતા ઇન્સ્યોરન્સ પોલિસી વેચવા માટે. તમારી ને મારી સાથે આવું ઘણી વખત થયું જ હશે કે આપણે બેંકમાં જઈને ત્યારે ઇન્સ્યોરન્સ પોલિસી વેચવા માટે આપણને ઘણો ફોર્સ કરવામાં આવે કે પછી આમ ટ્રાય તો કરવામાં આવે જ કે આપણે કોઈ ઇન્સ્યોરન્સ પોલિસી ખરીદી લઈએ. પણ જો કોઈ પણ ખોટી ઇન્સ્યોરન્સ પોલિસી આપણાથી લેવાઈ ગઈ છે એવા સંજોગોમાં આપણે આપણું પ્રીમિયમ કઈ રીતે પાછું મેળવી શકીએ એ જો તમે જાણવા માંગતા હોય તો એના માટે ધ્યાનથી સાંભળજો, હું તમને એક વાત કહું. એક વાત કહું, આપનું સ્વાગત છે, મારું નામ છે ગુંજ ઠક્કર. HDFC વાળા વાયરલ વિડીયોથી આપણને એટલું તો ખબર પડે જ છે, કદાચ એ વિડીયો વાયરલ ના થયો હોત તો પણ એટલું ખબર પડે છે કે બેંક્સમાં એજન્ટ્સ ઉપર ઇન્સ્યોરન્સ વેચવાનું પ્રેશર બહુ જ હોય છે, જે દર વર્ષે વધતું જાય છે. આ પ્રેશરમાં ઘણી વખતે આપણને ખોટી ઇન્સ્યોરન્સ પોલિસી પધરાઈ દેતા હોય છે, જેને મિસ સોલ્ડ ઇન્સ્યોરન્સ પોલિસી કે મિસ સેલિંગ પણ કહેવાય છે. એવી ઇન્સ્યોરન્સ પોલિસી જેની આપણને જરૂરત નથી, એવી ઇન્સ્યોરન્સ પોલિસી જેના રિટર્ન્સ બહુ જ એક્ઝેજરેટેડ, બહુ જ મોટા રિટર્ન્સ બતાવીને આપણને વેચવામાં આવે છે, કાં તો ફોર્સ કરીને વેચવામાં આવે છે. આ પોલિસીના વિરુદ્ધ આપણે કયા પગલાં લઈ શકીએ જેનાથી આપણું પ્રીમિયમ આપણને પાછું મળી જાય ને, એની માહિતી આપણને આપી છે કન્ઝ્યુમર અફેર્સ બુકલેટમાં જે IIDAI એ રિલીઝ કરી છે. સૌથી પહેલાં તો આ બુકલેટમાં એવું કીધું છે કે કોઈ પણ ઇન્સ્યોરન્સ પોલિસી કોઈ પણ વ્યક્તિને વેચતા પહેલાં એમનું કન્સેન્ટ હોવું તો જરૂરી છે. આપણે સહી કરવાનું, પેમેન્ટ કરવાનું એ તો હોય જ, પણ એના સિવાય પ્રીમિયમ કેટલું હશે, પોલિસીના ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ શું છે, આપણને રિટર્ન્સ કેટલા મળવાના છે, સમ ઇન્સ્યોર્ડ કેટલો હશે અને પોલિસીની કોઈ લિમિટેશન છે તો કેટલી છે, એની માહિતી તો હોવી જ જોઈએ. પણ આ બેંક બીજી કઈ કઈ પોલિસીઓ વેચે છે ને આપણા માટે સૌથી બેસ્ટ સુટેડ કઈ છે ને એ પણ આપણને જાણ કરવા જોઈએ. હવે જો ઇન્સ્યોરન્સ પોલિસી લેવાઈ ગઈ પછી આપણી પાસે આવીને પછી આપણને એવું રિયલાઇઝ થાય છે કે યાર આ મેં પ્રેશરમાં આવીને ચેક તો આપી દીધો, પોલિસી આવી ગઈ, પણ યાર મારે આવી કોઈ પોલિસીની જરૂરત જ નથી. તો એવા સંજોગોમાં આપણી જોડે બે રસ્તા છે. સૌથી પહેલો રસ્તો છે પોલિસી લીધાના 15 દિવસની અંદર આપણે કરવાનું છે ફ્રી લુક પીરિયડનો વપરાશ. IIDAI એ કન્ઝ્યુમર અફેર્સ બુકલેટમાં કીધું છે કે કોઈ પણ પોલિસીમાં ફ્રી લુક પીરિયડ હોવો જોઈએ. ફ્રી લુક પીરિયડ એટલે 15 દિવસની અંદર કે ઘણી વખત 15 થી 30 દિવસની અંદર અગર જેમણે પ્રીમિયમ ભર્યું છે, પોલિસી લીધી છે, એમને પોલિસીની જરૂરત નથી તો એ ડિરેક્ટલી બેંકમાં જઈ શકે છે, ઇન્સ્યોરન્સ કંપની પાસે જઈ શકે છે અને એમને કહે છે કે મને આવી કોઈ પોલિસીની જરૂરત નથી, આ મિસ સોલ્ડ પોલિસી હતી, એટલે આ કમ્પ્લેન્ટ તમે કરીને તમારું પ્રીમિયમ પાછું મેળવી શકો છો. હવે જો 30 દિવસ જતા રહ્યા છે ને પછી આપણને રિયલાઇઝ થાય છે કે ભાઈ આ ખોટી પોલિસી લેવાઈ ગઈ છે અને આવી કોઈ પોલિસીની મને જરૂરત જ નથી, આ તો મને પધરાવવામાં આવી છે, એવા સંજોગોમાં આપણે શું કરી શકીએ, તો આપણે હાયર ઓથોરિટીઝને કમ્પ્લેન્ટ કરી શકીએ. એટલે સૌથી પહેલાં તો ટ્રાય કરો કે બેંકને તમે કમ્પ્લેન્ટ કરો, બેંકને કમ્પ્લેન્ટ કરીને એવું જણાવો કે આ મિસ સોલ્ડ પોલિસી છે, મારે આવી કોઈ પોલિસીની જરૂરત જ નથી, આ મને પાછી આપો આનું પ્રીમિયમ. અગર બેંક 30 દિવસની અંદર કોઈ જવાબ નથી આપતું તો આપણે ઇન્સ્યોરન્સના પપ્પા એટલે IIDAI ઇન્સ્યોરન્સ રેગ્યુલેટરી એન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા પાસે કમ્પ્લેન્ટ કરી શકીએ છીએ એમના બીમા ભરોસા પોર્ટલ ઉપર. બીમા ભરોસા પોર્ટલ પર જવા માટે સ્ક્રીન ઉપર દેખાય છે લિંક ઉપર તમે જઈ શકો છો, કે પછી આ બંને નંબરમાંથી એક ઉપર કોલ કરીને કમ્પ્લેન્ટ પણ કરી શકો છો. એ કમ્પ્લેન્ટ 15 દિવસની અંદર તમને એનું નિવારણ મળી રહેશે, એટલીસ્ટ જવાબ તો મળી જશે, કામ ચાલુ થઈ જશે. તમારે પોલિસી નંબર જોઈશે અને પોલિસીની બધી માહિતી એમને જણાવવી પડશે. અગર બીમા ભરોસા પોર્ટલથી પણ નથી થતું તો પછી તમે બેંકોના પપ્પા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને કમ્પ્લેન્ટ કરી શકો છો બેન્કિંગ ઓમ્બુડ્સમેન સ્કીમ હેઠળ. આ કમ્પ્લેન્ટ કરવા માટે સ્ક્રીન ઉપર દેખાય છે વેબસાઇટ ઉપર તમારે જવાનું છે, ફાઇલ અ કમ્પ્લેન્ટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરીને તમારી બધી જ કમ્પ્લેન્ટની માહિતી એમાં એન્ટર કરી દો. એ એન્ટર કરશો એટલે તમારી પ્રોબ્લેમનું નિવારણ આવી જશે. એટલું યાદ રાખજો કે તમારી જોડે બધા પ્રૂફ હોવા જોઈએ, એટલે તમારી પોલિસી કઈ રીતે તમને હાયર રિટર્ન્સની પ્રોમિસ કર્યું હતું કે પછી તમને અલગ વસ્તુ સમજાવવામાં આવી હતી ને હવે તમને રિયલ વસ્તુ ખબર પડે છે, આ બધી માહિતી હોવી જોઈએ તો કદાચ તમારું પ્રીમિયમ તમને પાછું મળી જશે. આશા રાખું છું આ વિડીયોની માહિતીથી અગર જો ભૂલે ચૂકે ખોટી પોલિસી તમારાથી લેવાઈ ગઈ છે તો એનું પ્રીમિયમ પાછું કઈ રીતે મેળવવું એ તમને ખબર હશે. અને જો જતા જતા એક વસ્તુ તમને યાદ કરાઈશ કે જો ક્યારે કોઈ પણ ફાઇનાન્શિયલ ડિસિઝન લેવાનું હોય ને ઉતાવળમાં ના લેતા, એક દિવસ વિચારજો, એક જણની સલાહ લેજો તો તમને ચોખ્ખો રસ્તો દેખાશે. કોઈના પ્રેશરમાં આવીને ફાઇનાન્શિયલ ડિસિઝન નહીં લો. આવી માહિતી માટે VTVગુજરાતી.com પર એક વાત કહું, જોતા રહેજો, આપણે ફરી મળીશું.